હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો નવરાત્રિ ચાલે છે ને નવરાત્રિમાં ફરાળી રેસીપી આપણે વધારે ખાવામાં આવતી હોય છે. તો જે લોકો ફાસ્ટ છે જેમને એમના માટે એકદમ સરસ રેસીપી લાવી છું, ફરાળી ઢોસા. તો ફરાળી ઢોસા બનાવવા થયા એકદમ આસાન, ફટાફટ બની જાય ઇન્સ્ટન્ટ એવા ઢોસા છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો અહીંયા મોરૈયો લીધો છે, 1 કપ ભરીને મોરૈયો લેવાનો છે. હવે મોરૈયા સાથે આપણે વ્હાઇટનિંગ માટે એમાં એડ કરી દઈશું સાબુદાણા. તો આપણે 1 કપ અહીંયા મોરૈયો લીધો છે અને 1/4 કપ આપણે આમાં સાબુદાણા એડ કરી દઈશું. તો આટલા આપણે સાબુદાણા એડ કરી અને આને એકદમ સરસ ફાઇન પાવડર બનાવી લઈશું. જેમ કે કેવું ઢોસાનું આપણે દળાવતા હોઈએ છીએ અથવા તો ઘરે મિક્સરમાં દળતા હોઈએ છીએ, ચોખ્ખા છે, દાળ છે, એ જ રીતે આને પણ આપણે દળી લઈશું. જો આટલો પાવડર બનાવી લઈશું મિક્સર જારની અંદર દળીને. અને ત્યાર પછી અહીંયા 1/3 કપ દહીં એડ કર્યું છે અને જેટલું જોઈએ એટલું પાણી એડ કરી દઈશું. હવે પહેલાં પાવડર બનાવવા માટે મોરૈયો અને સાબુદાણાનો આપણે પાવડર બનાવી લઈશું. ત્યાર પછી આપણે દહીં અને પાણી એડ કરી પાછું મિક્સર જાર ફેરવી લઈશું. હવે આ રીતે આપને લિક્વિડી ફોર્મમાં બેટર મળી જશે. અને આને જો ચાહો તો ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો અને જો તમારી પાસે ટાઈમ હોય તો 10-15 મિનિટ રેસ્ટ પણ આપી શકો. તો હવે આને આપણે રેસ્ટ આપી દઈશું 10 મિનિટ અને ત્યાર પછી આના ઢોસા બનાવી લઈશું. તો એકદમ ફટાફટ અને સરસ બને છે આ ઢોસા, ફાસ્ટમાં ચાલી જાય છે. સાથે આપણે એક સરસ મજાની ચટણી પણ બનાવેલી. હવે અહીંયા આપણે નમક એડ કરી દઈશું ટેસ્ટ પ્રમાણે. એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું આ બેટર અને એને ઢાંકીને આપણે 10 મિનિટ રેસ્ટ આપેલો હતો. જો ચાહો તો રેસ્ટ આપી શકો, તમારી પાસે ટાઈમ ન હોય ને ફટાફટ બનાવ હોય તો પણ એકદમ સરસ બને છે. પણ જો રેસ્ટ મળશે તો થોડું સાબુદાણા અને જે મોરૈયો છે એકદમ આ બેટર જે એકદમ લિક્વિડી છે ને થોડું ઘટ્ટ બની જશે 10 મિનિટ બાદ. હવે આને થોડો એવો આપણે રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવેલી, ચટણીનો પૂરો વિડીયો અહીંયા મેં એડ નથી કર્યો. જો તમને જોઈશે તો ફરીથી પાછો એડ કરી દઈશ. તો હવે આ ચટણીમાં માત્ર આદુ, મરચાં, સિંગદાણા, સ્વાદ પ્રમાણે નમક અને પાલક એડ કર્યું છે અને દહીં એડ કર્યું. એકદમ ફરાળી ચટણી તૈયાર છે. હવે આપણે આને સાઈડ પર રાખશું અને બટેટાને અગાઉથી જ બોઇલ કરીને રાખ્યા છે. તો બાફેલા બટેટાનો આપણે ઢોસાની અંદર, જે મસાલા ઢોસાની અંદર મસાલો બનાવી લઈશું. તો હવે મસાલો બનાવવા માટે થોડું એવું આપણે તેલ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે સિમ્પલ આમાં આપણે જીરું અને હળદર એડ કરી દઈશું. થોડા એવા કઢી પત્તા અને 1 મરચાંના ટુકડા એડ કર્યા છે. હવે આ બધું બરાબર થોડું એવું સિજાવા દઈશું અને ત્યાર પછી આપણે બટેટાને કટ કરીને રાખ્યા છે એ એડ કરી દઈશું. એકદમ સરસ એવી ફરાળી વાનગી છે. તમે લોકો બનાવતા જશો પણ એકદમ સરસ એવા બને છે. જો આ રીતે બેટર બનશે તો સરસ એવા ઢોસા બનીને તૈયાર થાય છે. હવે આ રીતે આ બટેટાના ટુકડાને આપણે આની અંદર એડ કરી દઈશું. જો તમે ચાહો તો મેશરથી મેચ પણ કરી શકો અને આમ બી જો આખા ટુકડા આ રીતે રાખો તો પણ ચાલે. ભાઈ તમારી પસંદ, જે રીતે તમે કરવા માંગો એ રીતે કરી શકો. તો હવે આ મસાલો એકદમ સરસ આપણે ચડવા દેવાનો છે. આમાં બસ માત્ર સ્વાદ પ્રમાણે આપણે નમક જ એડ કર્યું છે, બીજા કોઈ મસાલા આની અંદર એડ થયા નથી. પણ એકદમ સિમ્પલ, સોબર, ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી ફ્રેન્ડ્સ આ રેસીપી એકદમ સરસ ટેસ્ટફુલ બને છે અને ફરાળમાં એકદમ સરસ એવી ટેસ્ટી રેસીપી આપને મળી જાય છે. તો આ રીતે આપણા બટેટા પણ તૈયાર છે અને એક બાજુ આપણે બેટર જે બનાવેલું એમને પણ 10 મિનિટનો રેસ્ટ મળી ગયો છે. તો હવે આપણે ઢોસા બનાવી લઈશું. તો જોઈ શકો છો આપણે જે બેટર બનાવ્યું ત્યારે એકદમ લિક્વિડી હતું અને 10 મિનિટ રેસ્ટ પછી આ રીતનું આ બેટર દેખાય છે. એકદમ બાઉલમાં સાઈડમાં કિનારીએ બેટર ચોંટી ગયેલું છે. આ રીતે બેટર જોઈએ છે ઢોસાનું. જોઈ શકો છો ચમચી વડે આ રીતે પડે છે અને ચમચી આગળ પાછળ થાય તો પણ વચ્ચે એકદમ ચોંટ્યું રહે છે. બસ આ રીતનું આનું બેટર બનાવવાનું છે. અને મેન છે ઢોસા બનાવવામાં એ છે તવી. તો ઘણા લોકોને કન્ફ્યુઝન હોય છે કે ઢોસાની એકદમ સરસ તવી હોવી જોઈએ, એવું નથી. આ એકદમ ઓલ્ડ છે અને એમાં આપણે એકદમ સરસ તપાવી દઈશું. ત્યાર પછી થોડું ઓઇલ એડ કરી દઈશું. એકદમ તવી અત્યારે ગરમ છે. ત્યાર પછી પાણીના છટકોરથી આપણે પાછી એને થોડીક ટેમ્પરેચર
ઠંડુ પાડીશું અને આ રીતે કપડાથી લૂછી લઈશું. ને ત્યાર પછી આપણે આને ફ્લેમ ધીમી કરી દઈશું ને આ રીતે બેટર રેડી દઈશું. બેટર રેડ્યા પછી ફટાફટ ચમચી વડે આ રીતે ઢોસા ઉતારી લઈશું. તો એવું નથી કે ઓલ્ડ તવી હોય તમારી પાસે તો એકદમ સરસ નોનસ્ટિકી જોઈએ એવું નથી. જૂની પણ તવી હોય તો એને નોનસ્ટિકી આ રીતે બનાવી શકો, જે રીતે મેં પ્રોસેસ આગળ કરી. બસ એકવાર જ તેલ લગાવવાની પ્રોસેસ કરવી પડે છે, ત્યાર પછી તમારે માત્ર પાણીથી ટેમ્પરેચર ઠંડુ કરવાનું હોય છે. હવે આ રીતે જ્યારે ઢોસાનો કલર થોડો ચેન્જ થાય ને ત્યાર પછી થોડું એવું ઓઇલના ડ્રોપ્સ એડ કરી ઉપરથી આ રીતે મેચ કરી દઈશું. ને ત્યાર પછી આ મસાલો છે, આ મસાલો માત્ર આમાં નમક છે, આમચૂર પાવડર છે ને લાલ મરચું છે. હવે આ મસાલો ઉપરથી સ્પ્રિંકલ કરી અને આપણે જે બટેટાનો મસાલો છે એ એડ કરી દઈશું. તો એકદમ સરસ એવા મસાલા ઢોસા બનીને તૈયાર થશે. તો જુઓ આ રીતે એકદમ સરસ કિનારીથી છૂટું પડી જાય છે, જાતે જ છૂટું પડી જાય છે. બિલકુલ એવું નથી કે આ ઢોસો આપણાથી ચોટી રહેશે તવીને કે ઉઠલી નહીં શકે, તો એવું બિલકુલ નથી. આ રીતે આપણે ઉપરથી થોડું પ્રેસ કરી દઈશું ને અંદર બટેટાનો મસાલો ભરી દઈશું. આમાં કોઈ પણ ફરાળીમાં કોઈ પણ રીતે તમે મસાલો બનાવીને અલગથી ભરી શકો. હવે લોઢીનું ટેમ્પરેચર અહીંયા ફૂલ ગરમ છે, ત્યાર પછી મેં પાણીનો છંટકો કર્યો છે, આ રીતે લૂછી લીધેલું છે અને ફૂલ ટેમ્પરેચર પર આપણે આ બેટરને રેડી દઈશું. અને ફૂલ ટેમ્પરેચર પર જ આપણે આ બેટરને ઢોસો પાડી લઈશું. ઢોસો પડ્યા બાદ ટેમ્પરેચર એકદમ મીડિયમથી લોની વચ્ચે ચાલવું જોઈએ અને ઢોસો એની રીતે જ કલર ચેન્જ થાય ત્યાર પછી આપણે ઓઇલ એડ કરી દઈશું. થોડો એ ઉપરથી મસાલો ટ્વિંકલ કરી દઈશું. ત્યાર પછી આમ જ પેપર પણ બનાવી શકો અને કંઈ બીજી રીતે તમે બનાવતા હોય, ચીઝ છે, પનીર છે તો પણ બનાવી શકો. પણ આ ફાસ્ટ માટે છે તો એકદમ સિમ્પલ સોબર આપણે બનાવ્યા છે. આ રીતે બનાવવાના છે ઢોસા. તો એકદમ સરસ જ્યારે મીડિયમ ફ્લેમ પર ચડશે એટલે એકદમ એની જાતે જો કિનારી છૂટી પડી જશે અને સરસ એવો ઢોસો બનીને તૈયાર થઈ જશે. તો એકવાર આ રીતે બનાવશો. મેઇન પ્રોસેસ એની આજે સ્ટાર્ટિંગ થાય છે કે ઢોસામાં શું ધ્યાન રાખવું. તો જ્યારે તવી પર બેટર એડ કરો છો ને એ બધું ટેમ્પરેચર હાઈ લો અને એને આપણે આગળ જે નોનસ્ટિકી આ તવી છે એને બહુ જૂની તવી છે એને પહેલેથી આપણે જે ઓઇલથી ગ્રીસ કરીને ત્યારે થોડું પણ એમાં કંઈ ફોલ્ટ હશે ને તો એ એકદમ સરસ નોનસ્ટિકી બની જાય છે અને પછી આપણે એમાં ઢોસા પાડવાના છે. તો આ રીતે બધા જ ઢોસા આપણે પાડી લઈશું. થોડા મેં પેપર બનાવ્યા છે અને થોડા મસાલા ઢોસા બનાવ્યા છે. તો પેપર પણ એકદમ ક્રિસ્પી એવું બને છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ સરસ એવી રેસીપી છે અને તમને જો આ રેસીપી ગમી હોય તો ટ્રાય કરજો. એકદમ સરસ એવી રેસીપી બને છે અને શેર પણ કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવી જ રીતે આપણે બધા જ ઢોસા પાડી લઈશું. જોઈ શકો છો એકદમ સરસ એવું મોટું જેટલું તવીની સાઇઝ છે એટલું આપણે પેપર બનાવ્યું છે. એકદમ ક્રિસ્પી એવું આ પેપર બન્યું હતું. તમે બનાવશો તો ખબર પડશે કે ના એકદમ સરસ રેસીપી બને છે. તો ઓલમોસ્ટ તૈયાર છે આપણા ઢોસા અને તમને બધાને હેપી નવરાત્રિ. ફરી પાછા મળતા રહેશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.